તમે પણ તમારી બાઇકમાં અવાજ સાંભળ્યો છે? શું અવાજ તમારી ડિસ્ક પેડમાં ફસેલી માટીનો છે, કે પછી તમારા કેલિપર્સ મિસલાઇન છે, કે પછી આ અવાજ તમારા ડિસ્ક સ્વોપ થવાનો છે? ચિલ આઉટ ગાઈઝ, એવું કંઈ જ નથી. પ્રીટી નોર્મલ. જ્યારે તમે તમારી બાઇક ચલાવો છો ત્યારે ડિસ્ક પેડ ડિસ્કના અગેન્સ્ટ રબ થાય છે અને કેલિપર્સમાં કોઈ એવું મેકેનિઝમ કે સ્પ્રિંગ નથી જે પેડ્સને પાછળ ખેંચી શકે. ડિસ્કના રોટેશનથી જ પેડ્સ પાછળ પુશ થાય છે. એટલા માટે જ જ્યારે તમે બાઇક ચલાવો છો ત્યારે આ અવાજ નથી આવતી. જો તમને આ શોર્ટ્સથી કંઈ નવું શીખવા મળ્યું હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.